તો દોસ્તો વોટ્સઅપમાં કે પેમેન્ટ કઈ રીતે કરવું, તો દોસ્તો તમને પણ કે ફોન પે માંથી કે પેમેન્ટ કરતા આવડતું છે, ગૂગલ પે માંથી કે પેમેન્ટ કરતા આવડતું છે, અથવા તો કે પેટીએમ માંથી કે પેમેન્ટ કરતા આવડતું છે. ઠીક છે, કે જે લોકોને છે કે વોટ્સઅપ માંથી પેમેન્ટ કરતા આવડે છે કે એ લોકો છે કે આ વિડીયોને છે કે છોડીને કે જઈ શકે છે. ઠીક છે, પરંતુ જે લોકોને કે વોટ્સઅપ માંથી કે પેમેન્ટ કરતા નથી આવડતું એ લોકો છે ને કે આવડું ને કે કન્ટિન્યુ રાખજો. ઠીક છે, તો દોસ્તો આવડુંમાં છે ને કે જે લોકોને કે વોટ્સઅપ માંથી પેમેન્ટ કરતા નથી આવડતું એના માટે છે ને કે આપણે આ વિડીયો બનાવેલો છે. ઠીક છે, આ વિડીયોમાં છે ને કે આગળ આપણે બધી પ્રોસેસ શીખવાના છે કે તમે પણ જે રીતે ગૂગલ પે, ફોન પે અથવા તો પેટીએમમાં તમે પેમેન્ટ કરી શકો છો એ રીતે છે ને કે હું તમને આગળ શીખવાડું છું કે તમારે પણ છે ને કે સિમ્પલી કે વોટ્સઅપમાંથી પણ તમે છે ને કે પેમેન્ટ કરી શકો છો. ઠીક છે, પરંતુ એની આખી પ્રોસેસ કઈ રીતની હોય છે, કઈ રીતે પેમેન્ટ કરવાનું હોય છે, બધી તમારે પ્રોસેસ જાણવું હોય ને તો તમારે છે ને કે આવડો ને કે પહેલેથી લઈને કે છેલ્લે સુધી ખાલી પૂરો જોવાનું છે. ઠીક છે, તો આવડમાં હું તમને કે સ્ટેપ બાય સ્ટેપ કે બધી પ્રોસેસ આગળ શીખવાડવાનું છું. ઠીક છે, તો દોસ્તો વિડીયો છે ને કે કન્ટિન્યુ રાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો સૌથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ સૌથી મળતા રહેશે. ઠીક છે, તો દોસ્તો હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જઈશ, ત્યાં જઈને તમને છે ને કે લાઈવ આપણે મોબાઈલની સ્ક્રીનમાં શીખીશું કે જે લોકોને કે વોટ્સઅપમાં પેમેન્ટ કરતા નથી આવડતું એને છે ને કે વોટ્સઅપમાંથી પેમેન્ટ કઈ રીતે કરવાનું હોય છે. ઠીક છે, એ બધી પ્રોસેસ કે આપણે આગળ શીખવાના છે. ઠીક છે, તો ચાલો દોસ્તો હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને બધું શીખવાડું. ઠીક છે, તો ચાલો વિડીયોને શરૂ કરવી. દોસ્તો વોટ્સઅપમાંથી પેમેન્ટ કરવા માટે તમારે છે ને કે સિમ્પલી તમારું જે વોટ્સઅપની એપ્લિકેશન હોય છે તમારે એને છે ને કે ઓપન કરવાનું છે. ઠીક છે, તમારે સિમ્પલી કે એને ઓપન કર્યા બાદ કે તમારી સામે આ રીતનું આખું ઇન્ટરફેસ આવશે. ઠીક છે, તમને પણ ખબર છે. હવે આમાંથી છે ને કે પેમેન્ટ કરવા માટે કોઈ પણ વ્યક્તિને તમારે પેમેન્ટ કરવું ને એને છે ને કે તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ઠીક છે, હવે આમાંથી છે ને કે હું કોઈ પણ ને કે સિલેક્ટ કરી લઉં છું. ઠીક છે, કે મારે જેને પણ કે પેમેન્ટ કરવું હોય એને. ઠીક છે, હવે આમાંથી છે ને કે હું સિલેક્ટ કરી લઉં છું. ઠીક છે, આ રીતે છે કે તમારે સિલેક્ટ કરી લેવાનું છે. ઠીક છે, જે રીતે તમે કે વોટ્સઅપમાં ચેટ કરતા હોય એ રીતે તમારું ઓપન થાય છે. ઠીક છે, પછી છે ને કે તમને એક રૂપિયાનો એટલે કે એવો આકાર દેખાશો કે રૂપિયાનો છે ને તમને આવો ઓપ્શન દેખાશે. ઠીક છે, કે ગેલેરીનો છે પછી જો તો આવો આકાર તમને દેખાય. ઠીક છે, કે આવો લોગો દેખાય કે રૂપિયાનો. ઠીક છે, તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું છે. હવે એની ઉપર ક્લિક કરશો તમારી સામે કે પ્લીઝ વેઇટ અ મોમેન્ટ કરીને આવશે. ઠીક છે, હવે જેવું મારી સામે છે ને અત્યારે તમે જો કે ડાયરેક્ટ પેમેન્ટ કરવાનું તે ઠીક છે કે પૈસા નાખવાનું આવી ગયું. ઠીક છે, પરંતુ તમે જે નવા હોય ને તો તમારી સામે છે ને કે તમારું જે બેંક એકાઉન્ટ હોય ને એને લિંક કરવાનું આવશે. ઠીક છે, તો તમારે છે ને કે સિમ્પલી કે જેવું રીતે તમે ઓપન કરશો તમારી સામે કે તમારું જે પણ ખાતું હોય કે કોઈ પણ બેંકમાં ખાતું હોય ને એ તમારું છે ને ખાતું સિલેક્ટ કરવાનું છે અને એ ખાતું સિલેક્ટ કર્યા બાદ તમારે છે ને સિમ્પલી એ લિંક કરવાનું છે. 3 સ્ટેપ આવશે. ઠીક છે, કે પેલું છે કે ખાતું કયું છે એનું વેરીફાઈ મોબાઈલ નંબર આવશે ને કે ઓટોમેટિક છે કે તમારું જે ખાતું હોય તમારું લિંક થઈ જાય. ઠીક છે, મારું તમે જુઓ તો ઓલરેડી છે કે લિંક છે. ઠીક છે, તમે જોઈશો તો અત્યારે હું અનલિંક કરીશ તો પ્રોસેસ લાંબી થશે અથવા તો છે ને કંઈક ઇસ્યુ આવશે. ઠીક છે, એટલા માટે હું અનલિંક નથી કરતો. તમારે સિમ્પલી કે 3 સ્ટેપ આવશે તમારે છે ને ક્લિયર કરી લેવાના છે અને પછી તમે જોઈ શકો છો કે આ રીતનું સામેવાળા વ્યક્તિનું તમે જુઓ તો ઉપર તમને નામ બતાવશે કે આ વ્યક્તિનું તમારે છે કે ખાતું છે અને આ વ્યક્તિને તમારે છે કે પેમેન્ટ કરવું છે. ઠીક છે, એ તમને જોવા મળે છે અને આ તમારું ખાતું દેખાશે. ઠીક છે, આ રીતે. હવે આમાં છે કે પેમેન્ટ નાખવું છે કોઈ પણ. અત્યારે હું ખાલી માત્ર રૂપિયો છે ને કે તમને દેખાડવા પૂરતું કઈ રીતે પેમેન્ટ કરું એટલા માટે રૂપિયો સિલેક્ટ કરું છું અને નેક્સ્ટનું બટન ઉપર ક્લિક કરું છું. ઠીક છે, હવે જેવું ક્લિક કરું છું તમે જોઈ શકો કન્ફર્મ પેમેન્ટ કરવાના આવશે ને સેન્ડ ટુ જે હોય કે કોને તમારે પેમેન્ટ કરવું છે ને એને તમને યુપીઆઈ આઈડી અથવા તો એનું તમને નામ પણ જોવા મળશે અને તમારું નીચે તમારું યુપીઆઈ આઈડી અને તમારું બેંકનું જે ખાતું એ તમને જોવા મળશે. ઠીક છે, પછી તમારે સિમ્પલી કે જ્યાં સેન્ડ પેમેન્ટ તમને દેખાય છે અહીંયા તમને ઓપ્શન દેખાય સેન્ડ પેમેન્ટ કરીને એના ઉપર તમારે સિમ્પલી ક્લિક કરવું છે. ઠીક છે, હવે જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે પ્લીઝ વેઇટ અ મોમેન્ટ કરીને તમારી 5 થી 10 સેકન્ડમાં તમારા સામે આ રીતનું આખું ઇન્ટરફેસ આવી જાય છે. ઠીક છે, તમે જે રીતના ફોન પેમાં આવે અથવા તો ગૂગલ પેમાં આવે ને એ રીતનું આખું ઇન્ટરફેસ આવી જાય છે. ઠીક છે, તમે જોઈ શકો છો આ એ વ્યક્તિનું તમને નામ જોવા મળે છે કે જે વ્યક્તિને તમે પેમેન્ટ કરો છો એ અને કેટલા રૂપિયા તમે પેમેન્ટ કરો છો એ પણ તમને જોવા મળે છે. ઠીક છે, પછી તમારે સિમ્પલી તમારું જે આમાં તમે 4 ડિજિટનો અથવા તો કોઈ પણ ડિજિટનો તમે યુપીઆઈ પિન તમે ક્રિએટ કરેલો હોય તમારે નાખવાનો છે. તમારે સિમ્પલી જે આ ઓપ્શન હોય કે ખરાની એની ઉપર તમે ક્લિક કરશો તમારું પેમેન્ટ છે કે સક્સેસફુલી આમાં 5 થી 10 સેકન્ડમાં ક્યાંય પ્રોસેસિંગમાં આવી ગયું છે. ઠીક છે, તમે જોઈ શકો છો પ્રોસેસિંગ કરેલું તમે જુઓ તો અહીં કમ્પ્લીટ પણ થઈ ગયું. ઠીક છે, 5 થી 10 સેકન્ડમાં કે તમારું પેમેન્ટ પણ થઈ ગયું. ઠીક છે, તો દોસ્તો આ રીતે કે તમે ગૂગલ પે હોય તો ફોન પેમાં તમને પેમેન્ટ કરતા આવડતું હોય પરંતુ તમને વોટ્સઅપમાં ન આવડતું પેમેન્ટ તો તમે છે કે આ રીતે કે વોટ્સઅપમાંથી પણ પેમેન્ટ કરી શકો છો. ઠીક છે, એની બધી કે આની ડિટેલ પણ તમારે જોઈ તો આ કે ક્યારે તમે પેમેન્ટ કર્યું તમે છે કે જે રીતની ગૂગલ પેમાં એમાં તમે ડિટેલ જોઈ શકો છો એ રીતે આમાંથી પણ
કે તમે વોટ્સઅપમાંથી પણ પેમેન્ટની કે ડિટેલ જોઈ શકો છો. ઠીક છે, તો દોસ્તો આ રીતે છે કે તમારે પણ કે વોટ્સઅપમાંથી પેમેન્ટ કરવું હોય તો તમે છે ને કે આસાન તરીકેથી મેં તમને રીત શીખવાડી તે તમે પણ કે આ રીતે તમારે પેમેન્ટ કરવું તો તમે આ રીતે કરી શકો છો. તો દોસ્તો આ રીતે કે તમારે પણ કે વોટ્સઅપમાંથી છે કે પેમેન્ટ કરવું હોય કોઈ પણ વ્યક્તિને કે સામેવાળા વ્યક્તિને તો તમે છે કે આ રીતે પેમેન્ટ કરી શકો છો. ઠીક છે, આપણે બધી પ્રોસેસ કે આગળ શીખ્યા. ઠીક છે, હવે તમને આવડી ગયું છે કે કઈ રીતે છે કે તમે તમારા વોટ્સઅપમાંથી કે પણ પેમેન્ટ કરી શકો છો. ઠીક છે, તો આઈ હોપ કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂરથી એક લાઈક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ ચેનલ સૌથી મળતા રહેશે. ઠીક છે, તો આ ચેનલને સૌથી સબસ્ક્રાઇબ કરી નાખજો. ઓકે, બાય બાય.